કેમ છો મારા વાલા મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું છે એ પણ આઈસર 485 પાવર સ્ટેરિંગ સાઇડ ગિયર આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો। રિકાર્ડો એન્જિન રહે છે। મોડલ વિશે વાત કરું તો મોડલ 2015-16 નું મોડલ છે। કિંમત 3,75,000 ફૂલ જવાબદારી સાથે આઈસર 485 આપી દેવાનું છે, વેચી દેવાનું છે। મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને પાવર સ્ટેરિંગ રહેશે તેમજ સાઇડ ગિયર છે, ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ, ઓઇલ બ્રેક રહેશે કંપની કલરમાં। ટ્રેક્ટર છે ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપી દેવાનું છે। તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય ને તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે મળશે અને ટ્રેક્ટર રાજકોટ જિલ્લામાં જોવા મળી રહેશે।